ભાખરી, થેપલા, ખીચડી, પરોઠા કરતાં બિલકુલ અલગ. કિચન સિરીઝમાં આજે બની રહી છે એક કલરફુલ થાળી. આ થાળી હેલ્ધી તો છે જ, પણ દેખાવમાં એટલી સરસ અને ટેસ્ટી એટલી ને કે એકવાર જોઈને જ બધા ખાવા માંગશે. અને ટેસ્ટમાં તો એટલી સરસ ને કે ના પૂછો વાત. તો આ કલરફુલ થાળી જોતા પહેલા તમે જો હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય ને તો જરૂરથી કરી લેજો, અને બાજુમાં આપેલ બેલ આઇકન હોય ને એને પણ પ્રેસ કરી લેજો, જેથી શું થાય કે અમારા વિડીયો જેવા અપલોડ થાય ને એવું નોટિફિકેશન તમને તુરંત જ આવી જાય અને તમે તે વિડીયો જોઈ શકો. તો ચાલો સાંજ માટે આ કલરફુલ ડીશ બનાવીએ. અહીં મેં એક બાઉલ એટલે કે 100 ગ્રામ લીલી મેથીને ધોઈ અને કોરી કર્યા પછી સમારીને લીધી છે. સાથે સ્વાદ પ્રમાણે આદુ અને લીલા મરચાંના ટુકડા લઈશું. બનાવવાની શરૂઆત મિક્સરના ચટણીના જારમાં સમારેલી મેથી બધી ઉમેરી દઈશું. મેથી ઉમેરાઈ ગયા પછી લીલા મરચાંના ટુકડા ઉમેરશું. સાથે આદુના ટુકડા પણ ઉમેરી દઈશું. તેની સાથે અડધો કપ પાણી પણ ઉમેરી દેવાનું છે. હવે ઢાંકણ ઢાંકી મેથીને પીસી અને પેસ્ટ બનાવી લઈશું. પીસ્યા પછી અહીં જુઓ મેથીની એકદમ સરસ પેસ્ટ બની અને તૈયાર થઈ ગઈ છે. તો મેથી આદુ મરચાંની આ પેસ્ટને આપણે એક પોળા વાસણમાં કાઢી લઈશું. હવે આ પેસ્ટમાં 1 કપ ઘઉંનો ઝીણો લોટ ઉમેરશું. સાથે અડધો કપ મેંદો પણ ઉમેરી દેવાનો છે. તેની સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. 3/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી દેવાનો છે. સાથે 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી દઈશું. તેની સાથે 1 ટીસ્પૂન તેલ પણ ઉમેરી દેવાનું છે. હવે બધું હાથ વડે મિક્સ કરતા જઈશું. આજે આપણે મેથીની પૂરી બનાવવાના છીએ. મોસ્ટલી મેથી સમારી અને થેપલા કે પૂરી બનાવીએ છીએ, પણ એક વખત આ રીતે મેથીની પેસ્ટ કરી અને પૂરી બનાવજો. એકદમ ગ્રીન કલર સાથે સ્વાદિષ્ટ મેથીની પૂરી બધાને ભાવશે અને એ બાને મેથી પણ ખવાશે. અહીં મેથી પીસવામાં પાણી ઉમેર્યું હતું, એટલે બની શકે ને ત્યાં સુધી ઉમેરેલી મેથીની પેસ્ટમાંથી જ લોટ બાંધીશું. હવે બધું મિક્સ થઈ ગયા પછી અહીં થોડું એવું પાણી ઉમેરવાની જરૂર લાગે છે, માટે માત્ર થોડું એવું વધારે પાણી ઉમેરી લોટ બાંધી લઈશું. અહીં લોટ બાંધતા જુઓ એકદમ ગ્રીન કલરનો લોટ બંધાઈ ગયો છે. તો હવે આ લોટમાં 1 ટીસ્પૂન ઉપરથી તેલ ઉમેરી દઈશું અને લોટને મસળી લેવાનો છે. લોટ મસળાઈ ગયા પછી આ લોટને ઢાંકણ ઢાંકી લોટને કૂણવા માટે રાખશું. લોટ કૂણવાય છે ને એ દરમિયાન અહીં મેં 2 મીડિયમ સાઇઝના બટેટાને આ રીતે મીડિયમ પતલા ટુકડા કરી અને રાખ્યા હતા. તો હવે આ ટુકડાને પાણીમાંથી બહાર કાઢી અને નિતારી લઈશું. સાથે એક કઢાઈમાં ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા તેલ પણ રાખ્યું હતું. તો આ બટેટાના ટુકડા ઉમેરી દઈશું. આ ટુકડા પાણીમાંથી કાઢ્યા છે, માટે તેલમાં ઉમેરવા સમયે એકદમ ધ્યાન રાખી ઉમેરવાના, કારણ કે બટેટા ઉમેરીએ ને તે પહેલાં પાણીના ડ્રોપ્સ છે ને તે તેલમાં પડશે, જેથી ગરમ તેલ ફૂટી અને ઉપર આવવા લાગશે. એટલે બને એટલા બટેટાને નિતારી અને ધીમે ધીમે કરી તેલમાં ઉમેરી દેવાના. અહીં બધા બટેટા તેલમાં ઉમેરાઈ ગયા પછી ગેસની મીડિયમ ફ્લેમ પર તળવા દઈશું. વચ્ચે વચ્ચે તેને ચલાવતા પણ જઈશું, જેથી બધી સાઈડ બટેટાના ટુકડા એકદમ સરસ તળાઈ જાય. બટેટાના ટુકડા તળાઈ છે ને એ દરમિયાન આજે આપણે લીલી પૂરી અને લાલ બટેટાના શાક સાથે ખવાય ને તેવું પીળું સફેદ રાયતું બનાવીએ. અહીં મેં એક બાઉલમાં લગભગ 3 ચમચા જેટલું ક્રીમી દહીં લીધું છે. દહીંની અંદર 2 ટીસ્પૂન જેટલી આદુ લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું અને તેની સાથે 1 ટીસ્પૂન ખાંડ ઉમેરી દઈશું. તેની સાથે ઉમેરશું બેસનની ઝીણી સેવ. હવે થોડી સમારેલી કોથમીર પણ ઉમેરી દઈશું અને બધું હલાવી અને મિક્સ કરશું. નોર્મલી આપણે બુંદીનું રાયતું બનાવતા હોઈએ છીએ, પણ અત્યાર સુધી જો આ સેવનું રાયતું ના બનાવ્યું હોય ને તો એકવાર જરૂરથી બનાવજો. પણ હા, એક વાતનું ધ્યાન રાખવાનું કે જ્યારે રાયતું ઉપયોગમાં લેવાનું હોય ને એ સમયે જ સેવ ઉમેરવાની, જેથી દહીંમાં સેવ પોચી ના પાડી જાય અને જમવામાં તે ક્રિસ્પી લાગે. બધું મિક્સ કર્યા પછી હવે સેવનું રાયતું બની અને તૈયાર થઈ ગયું છે. તો આ ટેસ્ટી રાયતાને આપણે ફ્રીઝમાં રાખી દઈશું, જેથી જમવા સમયે ઉપયોગમાં લઈ શકાય. રાયતું બનાવ્યું ને એ દરમિયાન બીજી સાઈડ બટેટાના ટુકડા પણ એકદમ સરસ તળાઈ અને ક્રિસ્પી થઈ ગયા છે. સાથે જોઈ શકાય છે કે તેની કિનારીનો કલર પણ ગોલ્ડન બ્રાઉન થયો છે. તો તળેલી બટેટાની આ ચિપ્સને તેલમાંથી બહાર એક ડીશમાં કાઢી લઈશું. બધી તળાયેલી ચિપ્સ કાઢી લીધા પછી ગેસની લો ફ્લેમ પર એક પેનમાં 1 ચમચો તેલ ઉમેરશું. આ 1 ચમચામાં 2 ટીસ્પૂન જેટલું તેલ સમાય છે. તેલ ગરમ થઈ જાય ને એટલે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરશું. સાથે 2 ટીસ્પૂન સફેદ તલ પણ ઉમેરી દેવાના છે. હવે ગરમ તેલમાં તલ મિક્સ કરતા જઈ અને શેકશું. તેલમાં તલ સતરાઈ જાય ને એટલે તુરંત જ તે ફૂટવા લાગે છે. આ સમયે તળેલી બટેટાની ચિપ્સને તલના વઘારમાં ઉમેરી દઈશું. બટેટા ઉમેરાઈ જાય ને એટલે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું.
સાથે 1/8 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. 3/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર પણ ઉમેરવાનો છે અને 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી દેવાનું છે. છેલ્લે 1 ટીસ્પૂન ખાંડ ઉમેરશું. ખાંડને કારણે આ શાકની ગળાશ બહુ સરસ આવે છે. બધા મસાલા ઉમેરાઈ જાય ને એટલે ગેસની લો ફ્લેમ પર બધું એકદમ સરસ રીતે મિક્સ કરી અને સાતળશું, જેથી મસાલા પણ સરસ સતરાઈ જાય અને બળે પણ નહીં. એ રીતે મિક્સ કરવાના છે. પૂરી સાથે આપણે નોર્મલી બટેટાની લીલી સૂકી ભાજી કે પછી રસાવાળું શાક બનાવતા હોઈએ છીએ, પણ એક વખત આ રીતનું શાક જરૂરથી ટ્રાય કરજો. બધાને ચોક્કસ ભાવશે જ. લગભગ 1-8 મિનિટ સુધી મિક્સ કરતાં મસાલા શેકાવાની સુગંધ આવવા લાગે છે અને સાથે સાથે મસાલા તળેલા બટાટાની ચિપ્સમાં મિક્સ પણ થઈ ગયા છે. તો આ લાલ ચટક શાક બની અને તૈયાર છે ને, તો તેના ઉપર માત્ર થોડી એવી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. શાક અને રાયતું બની અને તૈયાર થઈ ગયા છે. બીજી સાઈડ મેથીની લીલી પૂરીનો લોટ પણ કૂણવાઈ ગયો છે. તો આ લોટને લઈ માત્ર થોડો એવો મસળી લઈશું. મસળ્યા પછી લોટને વણવાની પાટલી ઉપર લઈ લઈશું અને લોટને આવી રીતે રોલ બનાવી લેવાનો છે. એક સરખો રોલ બની જાય ને એટલે હવે ચપ્પુ વડે એક સરખા લોટના ટુકડા કરી લેવાના છે, જેથી એક સરખી સાઈઝની લીલી પૂરી બને. બધા ટુકડા થઈ ગયા છે તો લુવાને ગોળ વાળી લેવાના છે. હવે તેમાંથી એક લુવો લઈ અને આ રીતે મીડિયમ સાઈઝની પૂરી વણી લઈશું. પૂરી વણીને એ પહેલાં ગેસની મીડિયમ ફ્લેમ પર તેલ ગરમ કરવા રાખ્યું હતું. તો થોડી એવી પૂરી વણાઈ જાય ને એટલે આ ગરમ તેલમાં પૂરી એક પછી એક ઉમેરી દઈશું. અહીં પૂરી તેલમાં ઉમેર્યા પછી તે પૂરી તળાઈ અને ઓટોમેટિક ફૂલી અને ઉપર આવવા લાગી છે. તો આ પૂરીની સાઈડ ચેન્જ કરતા જઈ અને બંને સાઈડ પૂરી તળી લઈશું. અહીં માત્ર 1 મિનિટ જ આ રીતે તળતા સહેજ ગોલ્ડન બ્રાઉન કલર સાથે પૂરી તળાઈ ગઈ છે. તો હવે પૂરીને તેલમાંથી નિતારી અને બહાર કાઢી લઈશું. સાથે સાથે બધી કલરફુલ વાનગીની થાળી પણ પીરસી લઈએ. તો પ્રથમ ડીશમાં તલથી વઘારેલું લાલ ચટક ક્રિસ્પી બટેટાની ચિપ્સનું શાક પીરસશું. શાક પીરસાઈ જાય ને એટલે પીળા અને સફેદ કલરનું સેવનું રાયતું પણ પીરસી દઈએ. રાયતું પીરસાઈ ગયું છે એટલે થોડી એવી ઉપરથી વધારે બેસનની સેવ સ્પ્રિંકલ કરશું, જેથી આ રાયતું ખાવાની વધારે મજા આવે. અને છેલ્લે સાથે સાથે ગરમા ગરમ લીલા કલરની દડા પૂરી પણ પીરસી લઈએ. સાંજે જમવામાં ગરમા ગરમ આ બધા વાનગીની થાળી જો પીરસશો ને તો આવી કલરફુલ થાળી જોઈને બધા આ થાળી જમવા માટે માંગશે અને થાળીની બધી વાનગી ભાવશે પણ એટલી જ. તો ફ્રેન્ડ્સ, સાંજે બનાવી શકાય તેવી બધાને મન ભાવતી આ કલરફુલ થાળીની દરેક વાનગી તમને કેવી લાગીને તે કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે રેસીપી ગમી હોય ને તો શેર કરવાનું બિલકુલ ના ભૂલતા અને તે સાથે અમારા ફેસબુક પેજને લાઇક કરી અને અમને ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર અને પિન્ટરેસ્ટ પર જરૂરથી ફોલો કરજો. ફરી મળશું આવી ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.